જય શ્રી કૃષ્ણ મિત્રો, નિલ્સ કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે। શું તમારો પણ ઘરે બનાવેલો આઈસ્ક્રીમ જલ્દીથી પીગળી જાય છે? તો બનાવો હવે આ રીતથી આઈસ્ક્રીમ, જેથી તમારો આઈસ્ક્રીમ જલ્દીથી નહીં પીગળે અને તે બનશે બિલકુલ માર્કેટ જેવો જ ક્રીમી। આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું મેંગો આઈસ્ક્રીમની રેસીપી। અહીં આપણે ક્રીમ કે મલાઈનો ઉપયોગ નથી કર્યો, તેથી આઈસ્ક્રીમમાં ફેટનું પ્રમાણ ઓછું હોય છે અને નાના મોટા બધા જ આ આઈસ્ક્રીમને ખાઈ શકે છે। રેસીપી ગમે તો તેને લાઇક અને શેર ચોક્કસથી કરજો। અત્યારે માર્કેટમાં કેરી સરળતાથી મળે છે, એ સિવાય તમે તેને ફ્રોઝન કરીને રાખતા હોય તો 12 માસ તમે આની મજા લઈ શકો છો। આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે અહીં એક તપેલીમાં લઈશું 500 ગ્રામ જેટલું દૂધ। અહીં મેં ફૂલ ફેટ દૂધ લીધું છે। સાથે ઉમેરીશું 4 ટેબલસ્પૂન જેટલી ખાંડ। ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો। અહીં આપણે ઉમેરી રહ્યા છે 4 ચમચી જેટલો મિલ્ક પાવડર। અહીં મેં જે ચમચીનું માપ લીધું છે તે રેગ્યુલર ચમચી છે જે આપણે કિચનમાં યુઝ કરતા હોઈએ છીએ। અહીં મેં 4 ચમચી ખાંડ અને 4 ચમચી મિલ્ક પાવડર લીધો છે। જો મિલ્ક પાવડર ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો। હવે આપણે અહીં ઉમેરવાનું છે એક ખાસ ઇન્ગ્રેડિયન્ટ, જે છે બિસ્કિટ। આ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાથી આપણો આઈસ્ક્રીમ જલ્દીથી નહીં પીગળે અને બિલકુલ માર્કેટ જેવો જ ક્રીમી બનશે। તો અહીં મેં લીધું છે મારીગોલ્ડનું મીડિયમ સાઇઝનું બિસ્કિટનું પેકેટ અને બિસ્કિટના આ રીતે ટુકડા કરી લેવાના છે। જો તમે ઈચ્છો તો અહીં બિસ્કિટને મિક્સરમાં ભૂકો કરીને પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ આપણે અહીં ભૂકો નથી કર્યો, સીધા જ બિસ્કિટને ઉમેરી દઈશું ટુકડા કરીને। દૂધના મિશ્રણમાં ઉમેર્યા પછી તેને મિક્સ કરી લઈશું અને પછી તેને 5 થી 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું। અહીં તમારે એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે, જે પણ બિસ્કિટ તમે આ આઈસ્ક્રીમ માટે યુઝ કરતા હો તે બિલકુલ ફ્લેવરલેસ હોવા જોઈએ, એટલે કે કોકોનટવાળા, ક્રીમવાળા, ચોકલેટવાળા કે કોઈ પણ જાતની ફ્લેવરવાળા બિસ્કિટનો ઉપયોગ નથી કરવાનો, નહીં તો જે આઈસ્ક્રીમ છે તેનો ટેસ્ટ બદલાઈ જશે। 10 મિનિટ પછી આપણે અહીં જોઈ શકીએ છીએ બિસ્કિટ દૂધમાં સરસ રીતે પલળી ગયા છે અને ખાંડ અને પાવડર પણ આમાં મિક્સ થઈ ગયો છે। તો હવે આપણે તેને બ્લેન્ડર ફેરવી લઈશું। તમે ઈચ્છો તો અહીં મિક્સરનો ઉપયોગ કરી શકો છો, પણ દાળ માટેનું જે બ્લેન્ડર આપણે રેગ્યુલરમાં ઉપયોગ લેતા હોઈએ છીએ રૂટીનમાં, તેનો ઉપયોગ કરીને તમે સરળતાથી અહીં બ્લેન્ડર ચલાવીને મિશ્રણ તૈયાર કરી શકો છો। હવે આપણે ઉમેરીશું તેમાં કેરી। તો અહીં મેં 3 હાફૂસ કેરી લીધી છે, જેને સરસ રીતે ધોઈ છાલ ઉતારીને ટુકડા કરી લીધા છે। તેને આપણે એક તપેલીમાં, જો તમે અહીં ઈચ્છો તો કેરીના કટકાને જગ્યાએ રસ પણ ઉમેરી શકો છો, એટલે કે પ્યુરી ઉમેરી શકો છો। હવે જે દૂધનું મિશ્રણ છે તે આપણે કેરીની સાથે ઉમેરી દઈશું। આઈસ્ક્રીમ બનાવતી વખતે તમારે ખાસ હાફૂસ કે કેસર કેરીનો ઉપયોગ કરવો અને ખાસ કરીને કેરી મીઠી હોવી જોઈએ, જેથી કેરીનો રંગ અને ટેસ્ટ ખૂબ સરસ આવે। હવે આપણે અહીં કેરીને અને દૂધને ફરીથી બ્લેન્ડર ફેરવી લીધું છે, તો ફરીથી આપણી પાસે મિશ્રણ તૈયાર થઈ ગયું છે। આ મિશ્રણને આપણે કન્ટેનરમાં ઉમેરીશું। અહીં મેં એરટાઇટ ડબ્બો લીધો છે, તમે ઈચ્છો તો તમારી પાસે સ્ટીલનો કે પ્લાસ્ટિકનો ડબ્બો હોય તો તેમાં ઉમેરી શકો છો। હવે આપણે મિશ્રણને ડબ્બામાં ઉમેરી દીધું છે, તો તેને ઉપરથી એલ્યુમિનિયમ ફોઇલ પેપર લગાવી દઈશું। એલ્યુમિનિયમ ફોઇલ પેપર લગાવવાથી આઈસ્ક્રીમ સરસ રીતે સેટ થાય છે અને તેમાં બરફની પરતો નથી જામતી। ઢાંકણને ઢાંકીને ફ્રીઝમાં આપણે 5 થી 6 કલાક માટે રાખી લઈશું। અહીં આપણે આઈસ્ક્રીમને સંપૂર્ણ રીતે સેટ નથી કરવાનો, હજી આપણે ફરી તેને એકવાર ચર્ન કરીશું। તો 5 થી 6 કલાક પછી આપણે આઈસ્ક્રીમના ડબ્બાને કાઢી લઈશું। તમે અહીં જોઈ શકો છો આઈસ્ક્રીમ સંપૂર્ણ રીતે સેટ નથી થયો, હલકો હલકો જ થયો છે, એટલે કે થોડો ઘણો થયો છે। હવે આપણે તેને ફરીથી તપેલીમાં લઈ લઈશું અને ફરીથી તેને બ્લેન્ડર જાર ફેરવી લઈશું। તમારે જ્યારે પણ આઈસ્ક્રીમ બનાવતા હોય ત્યારે ફ્રીઝનું ટેમ્પરેચર થોડું વધારી દેવું, તો આઈસ્ક્રીમ ખૂબ જ સરસ રીતે જામી જશે અને સેટ થઈ જશે। હવે અહીં આપણે બ્લેન્ડર ફેરવી રહ્યા છે, તમે જોઈ શકો છો બ્લેન્ડર ફેરવવાથી જે મિક્સચર છે તે એકદમ સરસ ક્રીમી તૈયાર થઈ રહ્યું છે અને તેમાં એર બબલ્સ પણ દેખાઈ રહ્યા છે। તો હવે આ મિક્સચરને ફરીથી આપણે ડબ્બામાં ઉમેરી દઈશું। અહીં મેં એક બીજું કન્ટેનર લીધું છે જે લંબચોરસ શેપમાં છે, તમે ઈચ્છો તો સેમ કન્ટેનર પણ લઈ શકો છો, પણ આ રીતના કન્ટેનરમાં આઈસ્ક્રીમને સરળતાથી સ્કૂપ કરી શકાય છે, એટલે મેં ડબ્બાને ચેન્જ કરી લીધો છે। હવે આપણે તેમાં ઉપરથી ઉમેરીશું થોડા કેરીના ટુકડા। જ્યારે પણ તમે આઈસ્ક્રીમ ખાઓ ત્યારે આ કેરીના ટુકડા મોઢામાં આવે છે, જેથી આઈસ્ક્રીમ સરસ લાગે છે। તો આપણે આ રીતે એમાં આઈસ્ક્રીમના ટુકડા ઉમેર્યા પછી તેને ધીમે રહીને આ રીતે ફેરવી લેવાનો છે। વધારે પડતો આઈસ્ક્રીમ મિક્સ નથી કરવાનો,
ફરીથી આપણે તેની ઉપર બીજું એલ્યુમિનિયમ ફોઇલ પેપર લગાવી લઈશું અને ફરીથી તેને ફ્રીઝમાં સેટ કરીશું. આ સમયે તમારે જ્યારે આઈસ્ક્રીમ સેટ કરવા મૂકો ત્યારે તમારે તેને ઓવરનાઇટ સેટ થવા મૂકવાનું છે. એટલે કે ફરીથી તેને 5 થી 6 કલાક માટે નથી, પણ 10 થી 12 કલાક માટે સેટ કરવાનો છે. 10 થી 12 કલાક એટલે કે ઓવરનાઇટ સેટ કર્યા પછી આપણે બીજે દિવસે આઈસ્ક્રીમના ડબ્બાને કાઢી લઈશું. તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેને સ્કૂપ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ ખૂબ જ સરળ રીતે સ્કૂપ થઈ રહ્યો છે. આઈસ્ક્રીમ તમને એકદમ ક્રીમી દેખાઈ રહ્યો છે, જે બિલકુલ માર્કેટ જેવો જ છે. અહીં જે આપણે બિસ્કિટ અને મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે તેનાથી આનું ટેક્સચર એકદમ માર્કેટ જેવું સરસ આવે છે અને આ આઈસ્ક્રીમ જલ્દીથી પીગળતો પણ નથી. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા વ્યૂઝ અમારી સાથે શેર કરજો. ઉપરથી ગાર્નિશ કરવા માટે અહીં મેં ઉમેરી છે થોડીક ઝીણી સમારેલી કેરીના ટુકડા. સજાવીશું આપણે તેને ફુદીનાની પત્તીઓથી અને મૂકીશું એકાદ ચેરી. જો તમારી પાસે ચેરી ના હોય તો તમે અહીં તૂટી ફ્રૂટીનો પણ ઉપયોગ કરી શકો છો અને સાથે જો તમને પસંદ હોય તો થોડાક ડ્રાય ફ્રૂટ પણ ઉમેરી શકો છો. તો તૈયાર થઈ ગયો છે એકદમ ક્રીમી, મલાઈદાર અને માર્કેટ જેવો જ મેંગો આઈસ્ક્રીમ, જે એકદમ યમી અને ફ્લેવરફુલ છે. જો તમે કેરીને ફ્રોઝન કરતા હો તો તમે આ આઈસ્ક્રીમ સીઝન વગર પણ ગમે ત્યારે બનાવીને એન્જોય કરી શકો છો. જો રેસીપી તમને પસંદ આવી હોય તો તેને એક લાઇક અને શેર ચોક્કસથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા જરૂરી સૂચનો આવકાર્ય છે, તો તેને ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. આવજો.